CM4, CC 405, शारीरिक मनोविज्ञान एम पहले यूनिट से सांवेदनिक कारक यंत्रणाओं शारीरिक आधार प्रस्तावना एलन केलर अंध ने बधी रही तना अंधत्व तमने वस्तुओं में दूर राखे जयरे बधिरता तमने लोगों संपर्क थी दूर राखे आम आ संवेदन खूब महत्वना है। शरीर मनोविज्ञान मानव वर्तन शारीरिक आधारों अभ्यास करे मानवी जीव विविध प्रवृत्ति करे तेनु उद्भव स्थान शरीर है। मानवी की जुदी जुदी प्रवृत्ति पायो कयो है कूदरते मानवी ने हाथ और पग आपे तना वे जुदी जुदी प्रवृत्ति अभ्यास करे परंतु वैज्ञानिक दृष्टि आ जवाब अपूर्ण है। अपने जुदी जुदी प्रवृत्ति नियंत्रण मगजना जुदा जुदा क्षेत्रों द्वारा थे। शरीर हलनचलन अवयव मगजना जुदा जुदा क्षेत्रों नियंत्रित थाय मानवी जे संवेदनों अनुभव करे छे तेनो आधार शो छे मानवी ने विविध ज्ञानेन्द्रियो छे मानवीनु संवेदन तंत्र संकुल छे। कुदरते मानवी ने पांच ज्ञानेन्द्रियो आपी छे तेना द्वारा ते बाह्य वातावरण में प्रतिक्रिया करे छे। आ पांच ज्ञानेन्द्रियो में कान नाक जीभ आँख अने त्वचा नो समावेश थाय छे। आ ज्ञानेन्द्रियों में शरीर ने आंतरिक स्थिति ज्ञान थाय छे। दरेक ज्ञानेन्द्रियों साथ चेतातंतुओ जोड़ायेला छे। ज्ञानेन्द्रियों अंतर्वाही चेतातंतुओ तेमांथी आवता संदेशाओं ने मगज सुधी पहुँचाड़े छे। विविध ज्ञानेन्द्रियों द्वारा मगजना केन्द्रों उत्तेजित थवानी क्रिया ने संवेदन कहे छे। बाह्य उद्दीपक मगजना दृष्टि केन्द्र पर असर करे छे। कानना ज्ञानतंतु श्रवण केन्द्र पर उत्तेजित छे। ए रीते गंध स्वाद और त्वचाना केन्द्र मगज में नियत हो अपनी ज्ञानेन्द्रियों ने मगजना केन्द्रों काबू हो सांवेदनिक प्रक्रिया तंत्र अभ्यास चेता शरीर रचना पद्धति थी करवामां आवे छे। पहला मुद्दो छे सांवेदनिक केन्द्रों ने मार्गो। ज्ञानेन्द्रियों चेतातंतुओं और मगजना संवेदन केन्द्रों में निकलता चेतातंतुओं मगजना केन्द्रों सुधी पहुँचाड़ मार्ग एक सरखो नहीं होता। जुदी जुदी ज्ञानेन्द्रियों संवेदनिक केन्द्रों जुदा जुदा हो संदेशाओं ने मगज सुधी पहुँचाड़ मार्गों पर जुदा हो दरेक ज्ञानेन्द्रियों में आता संदेशाओं वहन करना तंत्र ने संवेदन वाहक तंत्र कहे। श्रवण गंध ने दृष्टि और स्वादना केन्द्रों मगज में आएगा है तमाम मज्जा मार्गों जुदा हो परंतु संवेदन केन्द्रों मगज में आएगा है तमो संबंध करोड़रज्जू साथ नहीं होता। त्वचा और स्नायुना केन्द्रों समग्र शरीर पर व्यापेला है। जुदी जुदी ज्ञानेन्द्रियों संवेदनिक केन्द्रों मार्गों नीचे प्रमाण है। मैं पहलू है दृष्टि संवेदन मार्ग। मस्तिष्क छालना पश्वखंड की पाचल दृश्य संवेदन केन्द्र आएलू है। आ क्षेत्र में विद्युत रासायणिक प्रवाह संदेशा पहुँचाड़े अपना नेत्रपट में दृष्टि चेताओं आएगी है। दृष्टिना सांवेदनिक अनुभवों दृष्टि चेताओं द्वारा पहला थैलेमस सुधी पहुँचे। थैलेमस मगजनु प्रसारण केन्द्र कहे। थैलेमस आ प्रवाहों ने मगज में आवेला दृश्य संवेदन केन्द्र पर लई जाए। बीजो मुद्दो है ध्वनि संवेदन मार्ग। कानना अंतरकरण में श्रुति तंत्र आएलू है तना प्रवाही में ध्वनि चेताओं है जे थैलेमस में संदेश पहुँचाड़े। मगजनी निम्न खांचनी दीवाल पर केन्द्र आएलू है अहीं संदेशा पहुँचता आपने अवाज संभळाय छे। गंध ने संवेदन मार्गो। गंध ने स्वाद बने रासायणिक संवेदनों छे। नाकना पोलाण में गंधनी चेताओं होय छे। आ चेताओं गंधना उद्दीपक द्वारा मगज में मस्तिष्क साल सुधी संदेशा पहुँचाड़े छे। जीभ पर स्वादनी चेताओं होय छे। आ चेताओं थैलेमस में थईने स्वाद प्रवाहों ने मगजना स्वाद क्षेत्र में लावे छे। मगजनी खांच पाछळ स्वाद संवेदन तंत्र आवेलू छे। गंध अने स्वादना संवेदनों एकबीजा साथे संबंधित छे छतां पण तेमना चेतामार्गो जुदा जुदा होय छे। गंधना चेतामार्गो मगजना मूळ सुधी पहोंचे छे ज्यारे स्वादना चेतामार्गो अने केन्द्र माथा पर आवेला छे। त्वचा अने स्नायुना संवेदन मार्गो। त्वचा अने स्नायुना केन्द्र शरीर पर आवेला छे। चेहरा अने मुखना स्नायुओमांथी चामडीमां आवता
मज्जा प्रवाहो मगजना पाछळना भाग सुधी पहुंचे छे। आपणा हाथ पगना स्नायुओ खभाथी कमर सुधीना स्नायु अने त्वचाना मज्जातंतु करोडरज्जुमां थई मगजमां पहुंचे छे। आम चेहरा अने माथा सिवाय अंतरवाही मज्जातंतुओ करोडरज्जु साथे संबंध धरावे छे। मगजनी खांचनी बराबर पाछळ त्वचा स्नायविक संवेदनाओनुं क्षेत्र आवेलुं छे। नेक्स्ट मुद्दो, जाळरूप प्रवृत्ति तंत्र। मगजमां आड़ो छेद मूकवाथी मगजना चेताकोषनी विशिष्ट प्रकारनी गोठवणी जोवा मळे छे। चेताकोषनी आवी गोठवणी एक प्रकारनी जाळ जेवी रचना करे छे, तेथी तेने जाळरूप प्रवृत्ति तंत्र कहे छे। जाळरूप प्रवृत्ति तंत्र एटले मगजने आड़ो छेद मूकता ऊपरथी नीचे तरफ आवता अने नीचेथी ऊपर तरफ जता चेताकोषनी गोठवणीथी बनेलुं तंत्र। जाळरूप प्रवृत्ति तंत्र खूब ज जटिल रीते कार्य करे छे। तेना चेताकोषो चढ़ती अने उतरती श्रेणी में गोठवायेला होय छे। शरीरना अंतरवाहकोमांथी आवता प्रवाहो जाळरूप अने मस्तिष्क छालना केन्द्रने उत्तेजित करे छे। मगजमांथी आवता चेता प्रवाहो उतरती श्रेणी में जाळरूप प्रवृत्ति तंत्र में प्रवेशे छे। निंद्रा अने जागृतिनी स्थिति में जाळरूप प्रवृत्ति तंत्र अगत्यनो भाग भजवे छे। तेने मानसिक प्रक्रियाओ कहे छे। आपणी विविध प्रेरणाओ अने सभानतानी समजूती जाळरूप प्रवृत्ति तंत्र द्वारा आपी शकाय छे। नेक्स्ट मुद्दो, स्थलमान व्यवस्था। मगजमां विविध संवेदन केन्द्रों आवेला छे। संवेदन इंद्रियथी मगज सुधी जवानो दरेक इंद्रियनो चेतामार्ग अलग अलग होय छे। मगजना संवेदन केन्द्रों मार्गोनी सुव्यवस्थाने स्थलमान व्यवस्था कहे छे। जेम भौगोलिक नक्शा में अलग अलग स्थलों माटे निश्चित स्थानों हो छे, तेम अपना शरीर में नक्शा में विविध संवेदन माटे निश्चित स्थान हो छे। कान, नाक, आँख, जीभ अने चामड़ी थी मगज में केन्द्रों सुधी मार्गों नक्शो तैयार करवामां आवे छे। संवेदन इंद्रियोथी मांडी मगजना केन्द्रों सुधीनो मार्ग पण निश्चित हो छे। कान, नाक अने जीभ वगैरहना केन्द्रों अने मार्गों नियत हो छे। गंध सिवायना अन्य संवेदनना केन्द्रों थैलेमस तेमज मगजमां आवेला छे। જ્યારે દ્રષ્ટિના કેન્દ્રો થેલેમસ અને મગજના અમુક ભાગમાં રહેલા છે, નેત્રપટથી તેનો માર્ગ શરૂ થાય છે। સંવેદન કેન્દ્રો અને માર્ગોનો નકશો બનાવી શકાય તેવી રીતે કારક ક્ષેત્રો અને તેની સાથે સંકળાયેલા અવયવોનો પણ નકશો તૈયાર કરી શકાય છે। દાખલા તરીકે કારક ક્ષેત્રના અમુક ભાગથી સ્નાયુઓ સુધીના માર્ગને નકશામાં દર્શાવી શકાય છે। અભ્યાસો પરથી જાણવા મળે છે કે મગજના કારક ક્ષેત્રોમાં હાથ અને પગ માટે ખૂબ મોટો ભાગ રોકાયેલો છે। મગજના સંવેદન કેન્દ્રો અને તેના માર્ગો શોધવામાં ઉદ્દીપન અને છેદન પદ્ધતિઓનો ઉપયોગ થાય છે। આ પદ્ધતિઓ દ્વારા મગજ અને શરીરના સ્નાયુઓના સંબંધોનો નાશ તૈયાર કરી શકાય છે। નેક્સ્ટ ક્વેશ્ચન, સાંવેદનિક અનુભવ। સાંવેદનિક પ્રક્રિયાતંત્ર સાંવેદનિક અનુભવોમાં અગત્યનો ભાગ ભજવે છે। સાંવેદનિક અનુભવોના અભ્યાસના બે પદ્ધતિઓ ઉપયોગમાં લેવાય છે, ઉદ્દીપન પદ્ધતિને છેદન પદ્ધતિ, એટલે છેદન પદ્ધતિને વિચ્છેદન પદ્ધતિમાં કહે છે। ઉદ્દીપન પદ્ધતિ, ઉદ્દીપન પદ્ધતિમાં મગજના સંવેદન કેન્દ્રોને ઉત્તેજિત કરવામાં આવે છે। આ પદ્ધતિનો ઉપયોગ માનવી પર થઈ શકે છે। આ પદ્ધતિમાં માનવીને સંપૂર્ણ બેભાન કરવામાં આવતો નથી, પરંતુ થોડાક ભાનમાં રાખવામાં આવે છે। જ્યારે પ્રાણીઓ પર શસ્ત્રક્રિયા કરીને અથવા તેમની ખોપરીમાં કાણું પાડીને વિજાગ્રો વડે તેમના મગજમાં કેન્દ્રોને ઉત્તેજિત કરવામાં આવે છે। દાખલા તરીકે જો પ્રાણીઓના દ્રષ્ટિક્ષેત્રોને ઉત્તેજિત કરવામાં આવે તો પ્રાણી કોઈપણ પ્રકારના ઉદ્દીપકો ન હોય તો પણ દ્રશ્યોનો અનુભવ કરે છે। આ રીતે માનવીના મસ્તિષ્ક છાલના જુદા જુદા ભાગોને પણ ઉદ્દીપન પદ્ધતિ દ્વારા ઉત્તેજિત કરવામાં આવે અને વ્યક્તિને થતો અનુભવ નોંધવામાં આવે છે। જેમ કે દ્રષ્ટિક્ષેત્રને ઉદ્દીપન આપવાથી અલગ અલગ દ્રષ્ટિગત સંવેદનોનો અનુભવ થાય છે, એ જ રીતે શ્રવણ વિસ્તારમાં પણ ઉદ્દીપન આપતા જુદા જુદા અવાજોનું સંવેદન થાય છે। જ્યારે ત્વચા સ્નાયવિક ક્ષેત્રમાં ઉદ્દીપન આપવાથી વ્યક્તિને દબાણ, ગરમી જેવા ત્વચાકીય સંવેદનો થાય છે। થેલેમસમાં ઉદ્દીપન આપતા વ્યક્તિની પીડાનું સંવેદન થાય છે, પણ ત્વચાના સાંવેદનિક ક્ષેત્રના દરેક ભાગમાં ઉદ્દીપન આપવાથી વ્યક્તિને પીડાનું સંવેદન થતું નથી। આનો અર્થ એ કહી શકાય કે પીડાનું કેન્દ્ર થેલેમસમાં આવેલું હશે,
पीड़ा माटेना चेतातंतु थैलेमस सुधी जता हशे। बीजू बीजी पद्धति है छेदन पद्धति एटले के विच्छेदन पद्धति। देखेती रीते ज आ पद्धति उपयोग मानवी पर थई न शके। छेदन पद्धति द्वारा मगजना अमुक केन्द्रों ने शस्त्रक्रिया वड़े दूर करवामां आवे छे, एटले के अमुक जे केन्द्रों एने नाश दूर करवामां आवे छे, काढ़ी नाखवामां आवे। दाखला तरीके प्राणी पर शस्त्रक्रिया करी तेना दृष्टि क्षेत्रों संपूर्ण छेदन करवामां आव्यो हो तो प्राणीओनी दृष्टि चाली जाय छे, तेमनी आँख बराबर होय तो पण ते जोई शकता नथी। त्रण ऊभी अने त्रण आड़ी लीटीओ वच्चे भेद पाड़ता शीखेल प्राणी पण दृष्टि विस्तार ऑपरेशन थी दूर कर्या पछी आवो भेद पाड़ी शकतो नथी। मानवीनी बाबतमां एवुं जोवा मळे छे कि मस्तिष्क शालनो प्राथमिक दृष्टि विस्तार समग्र दृष्टि संवेदन साथे संकळायेलो छे। मानवीनो आ विस्तार दूर करता मानवी संपूर्ण अंध बनी जाय छे। आ पद्धतिथी मगजमां रहेला विविध संवेदन केन्द्रोनुं स्थान नियत करी शकाय। उद्दीपन अने छेदन पद्धति अनुसार पूर्वर करवामां आवे कि आपणा मगजमां विविध संवेदनो ग्रहण करवा जुदा जुदा संवेदन केन्द्रो आવેલા છે। નેક્સ્ટ મુદ્દો છે કૌશલ્યપૂર્ણ હલનચલનનું। માનવીની હલનચલનની પ્રક્રિયા જટિલ છે। આપણે હલનચલન અને કાર્યો કરી શકીએ છીએ। ઓરડામાં ચાલીએ તો વાતો કરીએ છીએ। ક્યારેક પ્રયત્નો કે તાલીમની જરૂર પડે છે। માનવી એકી સાથે વિવિધ અવયવોનું કુશળતાથી હલનચલન કરી શકે છે। પોતાના કાન હલાવનાર કુશળ માણસો પણ તમને મળી આવે। ચાઇનીઝ સ્ત્રીઓ અદ્ભુત અંગ કૌશલ્ય દાખવે છે જે તમે ટીવી પર નિહાળ્યું હશે। વર્લ્ડ ફૂટબોલની રમતમાં ફૂટબોલ ખેલાડીઓએ અદ્ભુત સ્નાયવી કૌશલ્ય દાખવ્યું હતું। માનવીના વિવિધ અવયવોના હલનચલન પર મગજનું નિયંત્રણ હોય છે। મગજમાં હુકમો અનુસાર અવયવો તેમના કાર્યો કરે છે। સ્નાયુઓનું સ્વૈચ્છિક હલનચલન મગજ દ્વારા શક્ય બને છે। શરીરના વિવિધ સ્નાયુઓના હલનચલનને કાબૂમાં રાખતા તંત્રને કારક તંત્ર કહે છે। જે ક્રિયાઓમાં કુશળતાની જરૂર પડે તેવી ક્રિયાઓને કૌશલ્યપૂર્ણ હલનચલન કહે છે, જેમ કે લખવું, તરવું, ચિત્રકામ કરવું વગેરે। કૌશલ્યપૂર્ણ હલનચલનમાં જુદા જુદા અંગ અવયવના હલનચલનનું સંકલન કરવું જરૂરી હોય છે। પ્રતિક્ષેપો અને સ્વયં સંચાલિત ક્રિયાઓમાં કોઈપણ પ્રકારના કૌશલ્યની જરૂર પડતી નથી। આપણે અમુક હલનચલનની ક્રિયાઓને પ્રતિક્ષિપ્ત ક્રિયાઓ કહેવામાં આવે છે। દાખલા તરીકે આંખની પાપણાનું હલનચલન પ્રતિક્ષિપ્ત ક્રિયાઓ મગજના નિયંત્રણ વિના કરોડરજ્જુની સહાયથી શક્ય બને છે। શારીરિક હલનચલનના બે પ્રકાર છે। એક પહેલો પ્રકાર છે સાદા હલનચલનનો, બીજો કૌશલ્યપૂર્ણ હલનચલનનો। અમે એક સાદા હલનચલનનો હલનચલનમાં આપણા રોજિંદા જીવનના કેટલાક કાર્યોનો સમાવેશ થાય છે। આ પ્રકારના હલનચલનો મોટે ભાગે પ્રતિક્ષિપ્ત ક્રિયાઓ હોય છે, તેમાં મગજની મદદ લેવી પડતી નથી। તેમાં કરોડરજ્જુનું નિયંત્રણ હોય છે, જેમ કે કાંટો વાગે ત્યારે પગ ઊંચો કરો। કોઈપણ જાતના પૂર્વક શિક્ષણ વિના ઉદ્ભવતી રોજિંદી પ્રવૃત્તિઓને સાદા હલનચલનો કહી શકાય। બીજું છે કૌશલ્યપૂર્ણ હલનચલનો અર્થ, જે હલનચલનમાં પ્રયત્નો કે શિક્ષણ તાલીમની જરૂર પડે તેને કૌશલ્યપૂર્ણ હલનચલનો કહે છે। સમજૂતી, કૌશલ્યપૂર્ણ હલનચલનમાં મોટા મગજનું નિયંત્રણ હોય છે। આ હલનચલનમાં વિવિધ અવયવોના સંયોજનની જરૂર પડે છે। દાખલા તરીકે કાર ચલાવવાના કાર્યમાં બ્રેક, ગિયર, એક્સિલેટર વગેરે પર કાબૂ રાખવા હાથ અને પગના સ્નાયુઓનું સંયોજન જરૂરી છે। એ જ રીતે સાયકલ ચલાવવી, સ્કૂટર ચલાવવું વગેરેમાં પણ અવયવોનું સંયોજન જરૂરી છે। તેથી આ બધી ક્રિયાઓને કૌશલ્યપૂર્ણ હલનચલન કહે છે। દર્પણાલેખનના મનોવૈજ્ઞાનિક પ્રયોગમાં હાથ અને આંખનું હલનચલન સંકલન હોય છે। કૌશલ્યપૂર્ણ હલનચલનમાં અવયવો ઉપરાંત મોટા મગજનું નિયંત્રણ જરૂરી છે। મોટા મગજની મસ્તિષ્ક શાલમાં મધ્યસ્થ ખાંચની પાસે કપાલી ખંડમાં કૌશલ્યપૂર્ણ હલનચલનના ક્ષેત્ર આવેલા છે, જે બે પ્રકારના છે, કારક ક્ષેત્રો, પૂર્વકારક ક્ષેત્રો। કારક ક્ષેત્ર મગજમાં મધ્યસ્થ ખંડની નજીક આવેલું છે। કારક ક્ષેત્રની મહત્વની બાબત એ છે કે શરીરના ડાબા અંગના ક્ષેત્રો મગજની જમણી બાજુ આવેલ છે, તેથી મગજના જમણા અંગના નિયંત્રણ ક્ષેત્રોમાં ખામી હોય તો મગજના ડાબા અંગમાં લખવાની
લખવાથી અસર થાય છે. મગજમાં ઈજા થાય ત્યારે આંખમાં લખવાની અસર થાય છે. મગજના ડાબા ભાગમાં ઈજા થાય ત્યારે જમણા આંખમાં લખવાની અસર થાય છે. કારક ક્ષેત્રમાં શરીરના તમામ અવયવના હલનચલન પર નિયંત્રણ રાખે છે. કારણ કે આખા શરીરમાં મજ્જાતંતુ પથરાયેલા હોય છે. કારક ક્ષેત્ર મગજમાં મધ્યસ્થ ખંડ નજીક આવેલું છે. કારક ક્ષેત્રની મહત્વની બાબત એ છે કે શરીરના ડાબા અંગના ક્ષેત્રો મગજની જમણી બાજુએ આવેલા છે. તેથી મગજના જમણા અંગના નિયંત્રણ ક્ષેત્રોમાં ખામી હોય તો મગજના ડાબા અંગમાં લખવાની અસર થાય છે. મગજમાં ઈજા થાય ત્યારે અંગમાં લખવાની અસર થાય છે. મગજના ડાબા ભાગમાં ઈજા થાય ત્યારે જમણા અંગમાં લખવાની અસર થાય છે. કારક ક્ષેત્ર શરીરના તમામ અવયવના હલનચલન પર નિયંત્રણ રાખે છે. એટલે કે કારક ક્ષેત્ર શરીરના તમામ અવયવના હલનચલન પર નિયંત્રણ રાખે છે. કારણ કે આપણા આખા શરીરમાં મજ્જાતંતુઓ પથરાયેલા છે. કારક ક્ષેત્રમાંથી જે હુકમો આવે તે હુકમોને શરીરના વિવિધ અવયવ સુધી લઈ જવાનું કામ બહિર્વાહી મજ્જાતંતુઓ કરે. એટલે આપણા શરીરમાં બહિર્વાહી મજ્જાતંતુઓ આવેલા છે. જે કારક ક્ષેત્રમાંથી જે હુકમો આવે તે હુકમોને શરીરના વિવિધ અવયવ સુધી લઈ જવાનું કામ કરે છે. અને તે કામ મહત્વનું છે. કૌશલ્યપૂર્ણ હલનચલન ખાસ કરીને મગજના ક્ષેત્રો દ્વારા શક્ય બને છે. જે કૌશલ્યપૂર્ણ હલનચલનો છે તે મગજના ક્ષેત્રો દ્વારા શક્ય બને છે. લેવિનથાલ જાણવા છે મસ્તિષ્ક છાલના કારક ક્ષેત્રો શરીરના સંચાલકો છે. લેવિનથાલે 2003માં જણાવેલું કે મસ્તિષ્ક છાલના કારક ક્ષેત્રો છે ને તે શરીરના સંચાલકો છે. માનવીના મગજના કારક ક્ષેત્રોનો નકશો તૈયાર કરવા વિદ્યુત ઉદ્દીપન પદ્ધતિનો ઉપયોગ કરી શકાય. માનવીના મગજમાં વિવિધ અવયવોનો હલનચલન માટે અલગ અલગ ભાગો આવેલા છે. કારક ક્ષેત્રનો અમુક વિશિષ્ટ ભાગ પગના હલનચલન પર તો બીજો કોઈ ભાગ હોય કે આંગળીઓના હલનચલન પર નિયંત્રણ ધરાવતો હોય. છેદન પદ્ધતિથી પ્રાણીઓના મગજનો અમુક ભાગ દૂર કરવામાં આવે છે. દાખલા તરીકે જો કારક ક્ષેત્રનો અમુક ભાગ દૂર કર્યો હોય તો તેની સાથે સંકળાયેલા ઘૂંટણ કે પગના હલનચલનો બંધ પડી જાય. તે જ રીતે પ્રાણીઓના મગજના ડાબા ભાગમાં કારક ક્ષેત્ર સંપૂર્ણ કાઢી નાખવામાં આવે તો પ્રાણીઓનું જમણું અંગ કામ કરતું અટકી જાય છે. એટલે કે અમુક ભાગ દૂર કર્યો હોય તો તેની સાથે સંકળાયેલા ઘૂંટણ કે પગના હલનચલનો બંધ પડી જાય. એ જ રીતે પ્રાણીના મગજમાં ડાબા ભાગમાં કારક ક્ષેત્ર સંપૂર્ણ કાઢી નાખવામાં આવે તો પ્રાણીઓનું જમણું અંગ કામ કરતું અટકી જાય છે. એટલે કે શરીરની રચના એ પ્રમાણે છે. ડાબા ભાગનું મગજ જમણી સાઈડ કામ કરે, જમણા ભાગનું ડાબી સાઈડ કામ કરતું હોય છે. આવા જુદા જુદા અભ્યાસોને આધારે માનવીના મગજના કારક ક્ષેત્રોનું જુદા જુદા કેન્દ્રો શરીરના કયા અંગોના હલનચલન સાથે સંબંધ રહે છે તે શોધવામાં આવે છે. માનવીના મગજના કારક ક્ષેત્રોનો નકશો તૈયાર કરવા વિદ્યુત ઉદ્દીપન પદ્ધતિનો ઉપયોગ કરી શકાય. માનવીના મગજમાં વિવિધ અવયવના હલનચલન માટે અલગ અલગ ભાગો આવેલા છે. કારક ક્ષેત્રનો અમુક વિશિષ્ટ ભાગ પગના હલનચલન પર તો બીજો કોઈ ભાગ હોય કે આંગળીઓના હલનચલન પર નિયંત્રણ ધરાવતો હોય. છેદન પદ્ધતિથી પ્રાણીઓનો મગજનો અમુક ભાગ દૂર કરવામાં આવે. દાખલા તરીકે જો કારક ક્ષેત્રનો ભાગ દૂર કર્યા હોય તો તેની સાથે સંકળાયેલ કુંડળ કે પગના હલનચલન બંધ પડી જાય. તે જ રીતે પ્રાણીઓના મગજના ડાબા ભાગમાં કારક ક્ષેત્રને સંપૂર્ણ કાઢી નાખવામાં આવે તો પ્રાણીઓનું જમણું કામ કરતું અટકી જાય છે. આવા જુદા જુદા અભ્યાસોને આધારે માનવીના મગજના કારક ક્ષેત્રોનું જુદા જુદા કેન્દ્રો શરીરના કયા હલનચલનો સાથે સંબંધ ધરાવે છે તે શોધવામાં આવે છે. પૂર્વકારક ક્ષેત્ર. પૂર્વકારક ક્ષેત્ર કપાલી ખંડમાં આવેલું છે. આપણા શરીરની વિવિધ પ્રવૃત્તિઓ આ ક્ષેત્રને આભારી છે. કારક ક્ષેત્રની જેમ પૂર્વકારક ક્ષેત્ર પણ મહત્વની બાબત એ છે કે શરીરના ડાબા અંગના ક્ષેત્રોમાં મગજની જમણી બાજુએ આવેલા છે. કારક ક્ષેત્રની જેમ પૂર્વકારક ક્ષેત્રની પણ મહત્વની બાબત છે કે શરીરના ડાબા અંગના ક્ષેત્રો મગજની જમણી બાજુએ આવેલા છે. તેથી મગજ જમણા અંગના નિયંત્રણ ક્ષેત્રોમાં ખામી ઊભી થાય તો મગજના ડાબા અંગમાં લખવાની અસર થાય છે. અને મગજના ડાબા ભાગમાં ઈજા થાય ત્યારે જમણા અંગમાં લખવાની અસર થાય છે. પૂર્વકારક ક્ષેત્ર વિવિધ અંગો દ્વારા થતા સંયોજનાત્મક હલનચલનની સાથે સંકળાયેલા છે.
આ ક્ષેત્ર નાનું મગજ અને નિમ્ન મસ્તિષ્કશાળના કેન્દ્રો સાથે સંબંધ ધરાવે છે. પૂર્વકારક ક્ષેત્ર શરીરના વિવિધ અંગોના તણાવ અંગે અંગ સ્થિતિને નિયંત્રિત કરે છે. પૂર્વકારક ક્ષેત્રો દ્વારા થતા વિશિષ્ટ હલનચલનો સરળ બનાવે છે. પૂર્વકારક ક્ષેત્રને ઈજા થાય તો તે શસ્ત્રક્રિયાથી દૂર કરવામાં આવે છે. તો માનવીની હલનચલનની ક્રિયાઓ અવ્યવસ્થિત બની જાય છે. આ ક્ષેત્ર દૂર થવાથી પ્રસાર સ્નાયુ સતત તણાવની સ્થિતિમાં રહે છે, જેથી સરળ રીતે ચોક્કસ પ્રકારના હલનચલનો કરવામાં મુશ્કેલી અનુભવે છે. આમ કૌશલ્યપૂર્વક હલનચલનો સાથે માનવીના મગજમાં આવેલા કારક અને પૂર્વકારક ક્ષેત્રો સંકળાયેલા છે. સાંવેદનિક કેન્દ્રોને મારું જ્ઞાનેન્દ્રિય એટલે કે જે પાંચ જ્ઞાન મળે છે, આંખ, કાન, નાક, જીભ અને ત્વચા, એ મહત્ત્વની છે. ચેતાતંતુ અને મગજમાં સંવેદનાની કેન્દ્રોમાંથી નીકળતા ચેતાતંતુઓ મગજના કેન્દ્રો સુધી પહોંચાડવાનો માર્ગ એક સરખો હોતો નથી. એટલે કે જે જ્ઞાનેન્દ્રિયો ચેતાતંતુઓ અને મગજના સંવેદન કેન્દ્રોમાંથી નીકળતા ચેતાતંતુઓ મગજના કેન્દ્રો સુધી પહોંચાડવાનો માર્ગ એક સરખો હોતો નથી. જુદી જુદી જ્ઞાનેન્દ્રિયોના સાંવેદનિક કેન્દ્રો જુદા હોય છે. એટલે કે અલગ અલગ જ્ઞાનેન્દ્રિયો હોય એના સાંવેદનિક કેન્દ્રો જુદા હોય. જેમ કે આંખના અલગ, નાકના અલગ, કાનના અલગ, જીભના અલગ, ત્વચાના અલગ, સ્વાદના અલગ. એવી રીતે સંદેશાઓને મગજ સુધી પહોંચાડનાર માર્ગો પણ જુદા જુદા હોય છે. દરેક જ્ઞાનેન્દ્રિયોમાંથી આવતા સંદેશાઓનું વહન કરનાર તંત્રને સંવેદન વાહક તંત્ર કહે છે. દરેક જ્ઞાનેન્દ્રિયોમાંથી આવતા સંદેશાઓનું વહન કરનાર તંત્રને સંવેદન વાહક તંત્ર કહે છે. પછી શ્રવણ, ગંધ, દ્રષ્ટિ અને સ્વાદના કેન્દ્રો મગજમાં આવેલા છે. તેમના મજ્જા માર્ગો જુદા હોય છે, પરંતુ સંવેદન કેન્દ્રો મગજમાં આવેલા છે. એક પહેલું છે દ્રષ્ટિ સંવેદન. મસ્તિષ્કશાળના પશ્વખંડની પાછળ દ્રશ્ય સંવેદન કેન્દ્ર આવેલું છે. જે દ્રષ્ટિ સંવેદન છે એટલે કે માનવની આંખ એક કેમેરા જેવું કાર્ય કરે છે અને કુદરત તરફથી મળેલી અમૂલ્ય ભેટ છે. એટલે એક વ્યક્તિ મહત્ત્વની જ્ઞાનેન્દ્રિય છે આંખ. તેનાથી વ્યક્તિ કેમેરા જેવું કાર્ય કરે છે, જોઈ શકે છે, લોકોના ચહેરાને યાદ રાખી શકે છે અને બીજી બધી કેટલીક પ્રવૃત્તિ પણ તેનાથી શક્ય બને છે. બીજું ધ્વનિ સંવેદન બને. કાનના અંતરકરણમાં શ્રુતિતંત્ર આવેલું છે. તેના પ્રવાહીમાં ધ્વનિચેતાઓ છે જે થેલેમસમાં સંદેશાઓ પહોંચાડે છે. મગજની નિમ્ન ખાંચની દિવાલ ઉપર કેન્દ્ર આવેલું છે. અહીં સંદેશા પહોંચતા આપણને અવાજ સંભળાય છે. ગંધ અને સ્વાદના માર્ગો. ગંધ અને સ્વાદ બંને રાસાયણિક સંવેદનો છે. નાકના પોલાણમાં ગંધની ચેતાઓ હોય છે. આ ચેતાઓ ગંધના ઉદ્દીપક દ્વારા મગજમાં મસ્તિષ્કશાળ સુધી સંદેશા પહોંચાડે છે. જીભ પર સ્વાદની ચેતા હોય છે. આ ચેતાઓ થેલેમસમાં થઈ સ્વાદ પ્રવાહોને મગજના સ્વાદ ચિત્રમાં લાવે છે. મગજની ખાંચ પાછળ સ્વાદ સંવેદન તંત્ર આવેલું છે. ગંધ અને સ્વાદ સંવેદનો એકબીજા સાથે સંબંધિત છે, છતાં પણ તેમના ચેતામાર્ગો જુદા જુદા હોય છે. ગંધના ચેતામાર્ગો મગજના મૂળ સુધી પહોંચે છે, જ્યારે સ્વાદના ચેતામાર્ગો અને કેન્દ્રો માથા પર આવેલા છે. ચોથું, ત્વચા અને સ્નાયુઓના સંવેદન માર્ગો. ત્વચા અને સ્નાયુઓના કેન્દ્રો શરીર પર આવેલા છે. ચહેરા અને મુખના સ્નાયુઓમાંથી ચામડીમાં આવતા મજ્જા પ્રવાહો મગજના પાછળના ભાગ સુધી પહોંચે છે. આપણા હાથ પગના સ્નાયુઓ, ખભાથી કમર સુધીના સ્નાયુઓ અને ત્વચાના મજ્જાતંતુઓ કરોડરજ્જુમાં થઈ મગજમાં પહોંચે છે. બીજું છે જાળરૂપ પ્રવૃત્તિ તંત્ર. મગજમાં આડું છેદ મૂકવાથી મગજના ચેતાકોષની વિશિષ્ટ પ્રકારની ગોઠવણી જોવા મળે છે. ચેતાકોષની આવી ગોઠવણી એક પ્રકારની જાળ જેવી રચના કરે છે, તેથી તેને જાળરૂપ ચેતાતંત્ર કહે છે. જાળરૂપ પ્રવૃત્તિ તંત્ર એટલે મગજને આડો છેદ મૂકતા ઉપરથી નીચે તરફ આવતા અને નીચેથી ઉપર તરફ જતા ચેતાકોષની ગોઠવણીથી બનેલું તંત્ર. જાળરૂપ પ્રવૃત્તિ તંત્રનો અર્થ મગજમાં આડો છેદ મૂકવાથી મગજના ચેતાકોષોની વિશિષ્ટ પ્રકારની ગોઠવણી જોવા મળે છે. ચેતાકોષની આવી ગોઠવણી એક પ્રકારની જાળ જેવી રચના કરે છે, તેથી તેને જાળરૂપ પ્રવૃત્તિ તંત્ર કહે છે. જાળરૂપ પ્રવૃત્તિ તંત્ર એટલે મગજને આડો છેદ મૂકતા ઉપરથી નીચે તરફ આવતા અને નીચેથી ઉપર તરફ જતા ચેતાકોષની ગોઠવણીથી બનેલું તંત્ર.
જાળરૂપ પ્રવૃત્તિ તંત્ર ખૂબ જ જટિલ રીતે કાર્ય કરે છે. તેના ચેતાકોષો ચડતી અને ઉતરતી શ્રેણીમાં ગોઠવાયેલા હોય છે. શરીરના અંતર્વાહકોમાંથી આવતા પ્રવાહો જાળરૂપ અને મસ્તિષ્ક શાલમાં કેન્દ્રને ઉત્તેજિત કરે છે. મગજમાંથી આવતા ચેતાપ્રવાહો ઉતરતી શ્રેણીમાં જાળરૂપ પ્રવૃત્તિ તંત્રમાં પ્રવેશે છે. નિંદ્રા અને જાગૃતિની સ્થિતિમાં જાળરૂપ પ્રવૃત્તિ તંત્ર અગત્યનો ભાગ ભજવે છે. એટલે કે નિંદ્રા અને જાગૃતિની સ્થિતિમાં જાળરૂપ પ્રવૃત્તિ તંત્ર અગત્યનો ભાગ ભજવે છે. ચેતાકોષની ગોઠવણી રીત એક પ્રકારની જાળ જેવી રચના છે, તેથી તેને જાળરૂપ પ્રવૃત્તિ તંત્ર કહે છે. ચેતાકોષો શરીરમાં જેમ સુકાયેલું ઝાડ હોય ને, એના જે આપણે સુકાયેલું ઝાડ જોઈએ છીએ એને એનો આકૃતિ કેવી દેખાય એ પ્રમાણે જ ચેતાકોષની રચના થયેલી હોય છે. નિંદ્રા અને જાગૃતિની સ્થિતિમાં જાળરૂપ પ્રવૃત્તિ તંત્ર અગત્યનો ભાગ ભજવે છે. તેને માનસિક પ્રક્રિયાઓ કહે છે. બીજો અર્થ, નિંદ્રા અને જાગૃતિની સ્થિતિમાં જાળરૂપ પ્રવૃત્તિ તંત્ર અગત્યનો ભાગ ભજવે તેને માનસિક પ્રક્રિયાઓ કહે છે. આપણે વિવિધ પ્રેરણાઓને સભાનતાની સમજૂતી જાળરૂપ પ્રવૃત્તિ તંત્ર દ્વારા આપી શકાય છે. સ્થલમાન વ્યવસ્થા. મગજમાં વિવિધ સંવેદન કેન્દ્રો આવેલા છે. સંવેદન ઇન્દ્રિયથી મગજ સુધી જવાનો દરેક ઇન્દ્રિયોનું ચેતામાર્ગ અલગ અલગ હોય છે. મગજના સંવેદન કેન્દ્રો માર્ગોની સુવ્યવસ્થાને સ્થળમાન વ્યવસ્થા કહે છે. બીજી વાર છે, મગજના સંવેદન કેન્દ્રો માર્ગોની સુવ્યવસ્થાને સ્થળમાન વ્યવસ્થા કહે છે. જેમ ભૌગોલિક નકશામાં અલગ અલગ સ્થળો માટેના નિશ્ચિત સ્થાન હોય છે, તેમ આપણા શરીરના નકશામાં વિવિધ સંવેદન માટે નિશ્ચિત સ્થાન હોય છે. કાન, નાક, આંખ, જીભ અને ચામડીથી મગજમાં કેન્દ્રો સુધી માર્ગો નકશો તૈયાર કરવામાં આવે છે. સંવેદન ઇન્દ્રિયોથી માંડી મગજના કેન્દ્રો સુધીનો માર્ગ પણ નિશ્ચિત હોય છે. કાન, નાક અને જીભ વગેરેના કેન્દ્રો અને માર્ગો નિયત હોય છે. ગંધ સિવાયના અન્ય સંવેદનના કેન્દ્રો થેલેમસ તેમજ મગજમાં આવેલા છે. જ્યારે દ્રષ્ટિના કેન્દ્રો થેલેમસ અને મગજના અમુક ભાગમાં રહેલા છે. નેત્રપટથી તેનો માર્ગ શરૂ થાય છે. સંવેદન કેન્દ્રો અને માર્ગોનો નકશો બનાવી શકાય છે. તેવી રીતે કારકચિત્રો અને તેની સાથે સંકળાયેલા અવાયવનો પણ નકશો તૈયાર કરી શકાય છે. દાખલા તરીકે કારકચિત્રમાં અમુક ભાવથી સ્નાયુ સુધીના માર્ગને નકશામાં દર્શાવી શકાય છે. અભ્યાસો પરથી જાણવા મળે છે કે મગજના કારકચિત્રોમાં હાથ અને પગ માટે ખૂબ મોટો ભાગ રોકાયેલો છે. મગજના સંવેદન કેન્દ્રો અને તેના માર્ગો શોધવામાં ઉદ્દીપન અને છેદન પદ્ધતિનો ઉપયોગ થાય છે. આ પદ્ધતિ દ્વારા મગજ અને શરીરના સ્નાયુના સંબંધનો નાશ તૈયાર કરી શકાય છે. મગજના સંવેદન કેન્દ્રો અને તેના માર્ગો શોધવામાં ખાસ કરીને ઉદ્દીપન અને છેદન પદ્ધતિઓનો વધારે પ્રમાણમાં ઉપયોગ થાય છે. તેના દ્વારા ઉદ્દીપનમાં અમુક કેન્દ્રોને ઉત્તેજિત કરવામાં આવે એટલે વ્યક્તિ જે એના ઉપર સંશોધન પણ કરવામાં આવે છે. આ પદ્ધતિ દ્વારા મગજ અને શરીરના સ્નાયુના સંબંધોનો નકશો તૈયાર કરવામાં આવે છે. સાંવેદનિક અનુભવ. સાંવેદનિક પ્રક્રિયા તંત્ર સાંવેદનિક અનુભવમાં અગત્યનો ભાગ ભજવે છે. સાંવેદનિક અનુભવના અભ્યાસના બે પદ્ધતિ ઉપયોગમાં લેવાય છે, ઉદ્દીપન અને છેદન પદ્ધતિ. ઉદ્દીપન પદ્ધતિમાં મગજના સંવેદન કેન્દ્રોને ઉત્તેજિત કરવામાં આવે છે. આ પદ્ધતિનો ઉપયોગ માનવી પર થઈ શકે છે. આ પદ્ધતિમાં માનવીની સંપૂર્ણ બેભાન કરવામાં આવતું નથી, પરંતુ થોડાક ભાનમાં રાખવામાં આવે છે. જ્યારે પ્રાણી પર શસ્ત્રક્રિયા કરીને અથવા તેમની ખોપડીમાં કાણો પાડીને વિજાગ્ર વડે તેમના મગજના કેન્દ્રોને ઉત્તેજિત કરવામાં આવે છે. તેનાથી માનવીને અમુક એટલે કે પ્રાણીને વધારે વસ્તુ દેખાવી, જે વસ્તુ હોય ના હોવા છતાં એને દેખાવી. એવી રીતે સાંવેદનિક અનુભવમાં ઉદ્દીપન અને છેદન પદ્ધતિ મહત્વની પદ્ધતિઓ છે. આ બે પદ્ધતિઓ મહત્વનો ભાગ ભજવે છે. તેમાં પણ આ સંશોધનો પ્રાણીઓ ઉપર થતા હોય છે, એટલે આ જોખમી હોવાથી તે સીધી રીતે માનવ ઉપર પ્રયોગ કરવામાં આવતો નથી. દેખીતી રીતે જ આ પદ્ધતિનો ઉપયોગ માનવી પર ન થઈ શકે
છેદન પદ્ધતિનો ઉપયોગ માનવી પર થઈ શકતો નથી. છેદન દ્વારા મગજના અમુક કેન્દ્રોને શસ્ત્રક્રિયા વડે દૂર કરવામાં આવે છે. દાખલા તરીકે પ્રાણી પર શસ્ત્રક્રિયા કરી તેના દ્રષ્ટિ ક્ષેત્રોનું સંપૂર્ણ છેદન કરવામાં આવ્યું હોય તો પ્રાણી દ્રષ્ટિ ચાલી જાય છે. તેમની આંખ બરાબર હોય તો પણ તે જોઈ શકતા નથી. એટલે એ એટલા માટે જ આનો ઉપયોગ માનવી પર થઈ શકતો નથી. આનો ઉપયોગ પ્રાણી ઉપર કરવામાં આવે છે. એટલે આ પ્રયોગ જોખમી હોય છે. એટલે કોઈ માણસ પોતાની જિંદગી જોખમમાં મૂકતો નથી. તે માટે પ્રાણીઓ ઉપર તેનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે માનવીની બાબતમાં એવું જોવા મળે છે કે મસ્તિષ્ક છાલનો પ્રાથમિક દ્રષ્ટિ વિસ્તાર જ સમગ્ર દ્રષ્ટિ સંવેદન સાથે સંકળાયેલો છે. માનવીનો આ વિસ્તાર દૂર કરતાં માનવી સંપૂર્ણ અંત બની જાય છે. એટલે કે માનવીનો આ વિસ્તાર દૂર કરવામાં આવે તો માનવી સંપૂર્ણ અંત બની જાય છે. તે માટે આનો ઉપયોગ આ છેદન પદ્ધતિનો ઉપયોગ પ્રાણીઓ ઉપર કરવામાં આવતો હોય છે.